હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું બિલકુલ હોટલ જેવો સાઉથ ઇન્ડિયન સાંભાર. આ સાંભારને આજે આપણે એકદમ સરળ રીતે બનાવશું તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગશે. આ સાંભારને તમે ઇડલી, ઢોસા, મેદુવડા, ઉત્તપમ એ સિવાય પણ રવા ઇડલી અને રવા ઢોસા સાથે પણ ખાઈ શકો છો. આ સાંભાર બનાવવો ખૂબ જ સરળ છે. જો તમારો સાંભાર પણ રેસ્ટોરન્ટ જેવો પરફેક્ટ ટેસ્ટનો નથી બનતો તો આ મેઝરમેન્ટને ટ્રાય કરીને તમે એકવાર એને ચોક્કસ બનાવજો. આજે હું તમને પરફેક્ટ માપ સાથે એને કેવી રીતે બનાવવાનો છે એ શીખવાડીશ. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક કુકરમાં આપણે 1 કપ એટલે કે 150 ગ્રામ ધોયેલી તુવરની દાળ ઉમેરી દઈશું. જે 200 ml વાળો મેઝરિંગ કપ આવે છે એનાથી જ માપીને મેં તુવર દાળ સારી રીતે ધોઈને એડ કરી છે. હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું ઉમેરી દઈશું. ગ્રામમાં આ 75 ગ્રામ છે. એક ટામેટાનું આપણે 8 ટુકડામાં કાપી લેવાનું છે. હવે આપણે એની અંદર સુરણ ઉમેરી દઈશું. આ 9 થી 10 સુરણના ટુકડા છે. ગ્રામમાં જોશો તો 35 ગ્રામ છે. સુરણની છાલ કાઢીને એના ટુકડા કરીને એને પાણીમાં રાખશો તો એ કાળું નહીં પડે. એક નાની સાઇઝનું આપણે બટાકું ઉમેરી દઈશું. ગ્રામમાં એ 30 ગ્રામ છે. અને હવે આપણે એની અંદર 3 કપ જેટલું પાણી ઉમેરીશું. જે કપથી આપણે તુવર દાળ માપી હતી એ જ કપ આપણે 3 કપ એટલે કે 600 ml પાણી લીધું છે. હવે આપણે ઢાંકણું ઢાંકીને એક સીટી ફાસ્ટ ફ્લેમ પર અને બાકીની 3 થી 4 સીટી સ્લો ફ્લેમ પર લગાવશું. ટોટલ 4-5 સીટી લગાવ્યા પછી કુકરની જે સ્ટીમ હતી એ મેં એની જાતે જ નીકળવા દીધી હતી. અને હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી દાળ ખૂબ જ સરસ રીતે બોઇલ થઈ ગઈ છે. તો હવે આ દાળને આપણે થોડુંક હેન્ડ વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું. અને જે સુરણના ટુકડા અહીંયા તમને દેખાઈ રહ્યા છે એ જો સાંભાર ખાતી વખતે વચ્ચે આવશે તો સાંભાર ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એક હેન્ડ વિસ્કરની મદદથી આ રીતે આપણે એને થોડુંક ચર્ન કરી લેવાનું છે જેથી દાળ આપણી એકદમ એકરસ થઈ જાય. તમે ચાહો તો દાળને બાફતી વખતે થોડુંક મીઠું અને હળદર પણ ઉમેરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી દાળ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આમાંથી સાંભાર બનાવી લઈશું. હવે મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે 3 મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તેલ થોડું ગરમ થઈ જાય ત્યારે આપણે 1 ચમચી રાઈ અને અડધી ચમચી મેથીના દાણા ઉમેરીશું. આ બંનેને આપણે એક વખત મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મેં સ્લો જ રાખી છે. હવે આપણે એની અંદર અડધી ચમચી હિંગ નાખીશું. 10 થી 12 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને 1 નંગ સૂકું લાલ મરચું નાખીશું. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરીને આપણે એની અંદર એક નાની સાઇઝનો ઝીણો સમારેલો કાંદો જે ગ્રામમાં 30 ગ્રામ છે એ ઉમેરી દઈશું અને 2 મિનિટ માટે એને સાંતળી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો કાંદો સરસ સંતળાઈ ગયો છે. ફક્ત 2 જ મિનિટ મેં એને સાંતળ્યો છે, એકદમ લાલ નથી કરવાનો. હવે આપણે આની અંદર જે આપણી દાળ બોઇલ કરીને રાખી હતી એ ઉમેરી દઈશું અને પછી કુકરની અંદર જ આપણે 1.5 કપ જેટલું પાણી ઉમેરીને એને પણ આપણે દાળમાં મિક્સ કરી લેવાનું છે. તો પહેલાં એકવાર આપણે દાળને મિક્સ કરી લઈએ. તો કુકરની અંદર પણ મેં 1.5 કપ એટલે કે 300 ml જેટલું પાણી લઈ લીધું છે. એને પણ આપણે દાળમાં જ ઓઇલ એડ કરી દઈશું. હવે આપણે એને 2 થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. પણ એ પહેલાં આપણે એની અંદર સરગવાની સિંગ ઉમેરી દઈશું. સરગવાની સિંગને મેં છોલીને આ રીતના નાના ટુકડામાં સમારી લીધી છે. આ ટોટલ 10 પીસ છે. તો સરસ રીતે ધોઈને જ આપણે એને એડ કરવાની છે. અહીંયા મેં દાળને 2 મિનિટ માટે ઉકાળી છે. હવે આપણે એની અંદર 2 ચમચી જેટલું મીઠું નાખી દઈશું. જે મેઝરિંગ સ્પૂન આવે છે એનાથી જ માપીને મેં 2 ચમચી મીઠું લીધું છે. અડધી ચમચી હળદર નાખીશું. ગેસની ફ્લેમ મેં અત્યારે મીડિયમ કરી દીધી છે. હવે આપણે એમાં સાંભાર મસાલો ઉમેરીશું. આ સાંભાર મસાલો પાવડર મેં ઘરે જ બનાવ્યો છે અને આની રેસીપીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ જેથી તમે જોઈ શકો. તમે ચાહો તો આમાં એવરેસ્ટનો સાંભાર મસાલો પણ એડ કરી શકો છો. એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે આપણે એની અંદર તીખું લાલ મરચું ઉમેરવાનું છે. 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલું. અડધી મોટી ચમચી એટલે કે હાફ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું કલર માટે. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરીને 7 થી 8 મિનિટ એને ઉકળવા દઈશું. ટોટલ 7 થી 8 મિનિટ મેં સાંભારને ઉકળવા દીધો છે. વચ્ચે મેં એની અંદર 1 કપ જેટલું પાણી હજી ઉમેર્યું હતું. જે સરગવાની સિંગ આપણે એડ કરી હતી એ પણ હવે હાફ કુક થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર આંબલીનો પલ્પ ઉમેરવાનો છે. 2 મોટી ચમચી એટલે કે 25 ગ્રામ આંબલીને મેં 1/4 કપ પાણીમાં પલાળીને થોડીક મસળીને ચાળી લીધી હતી. તો આપણને આ રીતનો પલ્પ મળી જશે. તો અત્યારે મેં થોડોક પલ્પ રહેવા દીધો છે. બાદમાં ટેસ્ટ કરીને જો મને લાગે તો હું એમાં બીજું એડ કરીશ. હવે આપણે એની અંદર 3 મોટી ચમચી એટલે કે 40 ગ્રામ જેટલો ગોળ ઉમેરીશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે. સરસ રીતે આને મિક્સ કરી લઈશું. આંબલી આપણે સાંભાર થોડોક ઉકાળ્યા પછી અને સરગવાની સિંગ અડધી ચડી જાય પછી જ ઉમેરવાની છે. નહીં તો સરગવાની સિંગ જેવી આપણે કાચી નાખી હતી એવી જ રહેશે. તો હવે આને ટેસ્ટ કરી લેવાનો છે. તો આની અંદર મને થોડીક ખટાશ ઓછી લાગે છે. તો જે બાકીનો આપણો આંબલીનો પલ્પ આપણે રહેવા દીધો હતો એ પણ ઉમેરી દેવાનો છે. એટલે કે ટોટલ 25 ગ્રામ આંબલી આપણે એમાં યુઝ કરી દીધી છે.
હવે આને 5 થી 6 મિનિટ માટે હજી ઉકળવા દઈશું. 5 થી 6 મિનિટ ઉકાળ્યા પછી આપણો સાંભાર બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરીને એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે આ સાંભારને આપણે સર્વ કરી લઈશું. જ્યારે આ સાંભાર ઉકળતો હોય ત્યારે તમને વચ્ચે લાગે કે ગાળો થઈ ગયો છે તો વચ્ચે વચ્ચે થોડું એમાં પાણી ઉમેરતા રહેવાનું છે. જેટલો એ ઉકળશે એટલો ટેસ્ટમાં સારો લાગશે. તો આ આપણો સાઉથ ઇન્ડિયન સાંભાર બનીને તૈયાર છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.